નમસ્કાર મિત્રો, માય સેલ્ફ કેતન ચોટલિયા। આ વિડીયોમાં ડિસ્કસ કરીશું માઇક્રોસોફ્ટ વર્ડની ટ્રીક વિશે। મિત્રો, માઇક્રોસોફ્ટ વર્ડમાં તમે પેરેગ્રાફ લખેલો હશે અને એ પેરેગ્રાફ પર તમે એડિટિંગ પણ કરેલું હશે, ફોર્મેટિંગ પણ કરેલું હશે। પણ જો એ ફોર્મેટિંગ શોર્ટકટ કીની મદદથી કરવામાં આવે તો તમારું કામ ઘણું સરળ બને છે, સાથે સાથે તમારો ટાઈમ પણ બચે છે। યસ, તો કઈ રીતે આપણે ટ્રીક અપ્લાય કરવાના છીએ એ જોઈએ આપણે આ વિડીયોમાં। તો વધુ ટાઈમ વેસ્ટ નહીં કરતા વધીએ આજના ટોપિક પર। તો મિત્રો, સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો, તમને માઇક્રોસોફ્ટ વર્ડની એક વિન્ડો દેખાઈ રહી છે અને એ વિન્ડોમાં તમને 3 પેરેગ્રાફ લખાયેલા દેખાય છે, જેના માટે મેં ઇક્વલ ટુ રેન્ડ નામનું ફંક્શન ઉપયોગ કરેલું છે, જેની ડિસ્કસ આપણે ઓલરેડી આગળના વિડીયોમાં કરી ચૂક્યા છીએ। તો ખાસ એ વિડીયો પણ જુઓ। હવે આપણે આજની ટ્રીક શીખવા માટે સૌથી પહેલાં કોઈ પેરેગ્રાફને સિલેક્ટ કરીએ। તો અહીંયા એક્ઝામ્પલ માટે હું વચ્ચેના પેરેગ્રાફને સિલેક્ટ કરું છું, જેના માટે તમને ટ્રીક ખ્યાલ જ છે, આપણે 3 વાર ક્લિક કરીને પેરેગ્રાફને સિલેક્ટ કરેલો। યસ મિત્રો, તો આવી રીતે ટ્રિપલ ક્લિકથી આપણે પેરેગ્રાફને સિલેક્ટ કરીએ, ત્યારબાદ તમારે પ્રેસ કરવાનું છે કીબોર્ડ પર Ctrl+0। યસ, તમે જોઈ શકો છો, તમને પેરેગ્રાફની એક્ઝેટ ઉપર તમને સ્પેસ મળી। યસ, તો આવી રીતે પેરેગ્રાફની ઉપર સ્પેસ લાવવા માટે તમે Ctrl+0ની મદદથી આ કામ કરી શકો છો। જોઈએ આપણી આગળની ટ્રીક। મિત્રો, ઘણીવાર પેરેગ્રાફમાં આવેલી લાઇન વચ્ચે સ્પેસ વધારવાની અથવા તો ઘટાડવાની જરૂર પડે છે, જેના માટે જો શોર્ટકટ કીની મદદથી કામકાજ કરવું હોય તો આપણે અત્યારે એક ડેમો લઈએ। તમે જોઈ શકો છો, તમને સેકન્ડ પેરેગ્રાફ સિલેક્ટ થયેલો જોવા મળે છે। અહીંયા હું પ્રેસ કરું છું કીબોર્ડ પર Ctrl+5। યસ, તમે જોઈ શકો છો, તમને લાઇન વચ્ચે સ્પેસ જોવા મળે છે 1.5 પીટીનું। સેમ આવી રીતે તમે Ctrl+2 પ્રેસ કરશો તો તમને થોડી સ્પેસ વધુ જોવા મળશે। ફરીથી મૂળ સ્વરૂપમાં જવા માટે આપણે પ્રેસ કરીશું Ctrl+1। યસ મિત્રો, તો આવી રીતે Ctrl+1, Ctrl+2 અને Ctrl+5ની મદદથી તમે સ્પેસ વધારી કે ઘટાડી શકો છો। મિત્રો, પેરેગ્રાફના ફોર્મેટિંગમાં જો સૌથી વધારે ઉપયોગ થતો હોય તો એ છે અલાઇન લેફ્ટ, અલાઇન રાઇટ, અલાઇન સેન્ટર અને અલાઇન જસ્ટિફાઈ। યસ મિત્રો, જેટલા બી લોકો માઇક્રોસોફ્ટ વર્ડમાં ઉપયોગ કરતા હશે એ લોકોએ આ 4 ઓપ્શનનો ઉપયોગ નહીં કર્યો હોય એવું ક્યારેય પોસિબલ જ નહીં બન્યું હોય। થયું છે ને આવું? યસ, તો એ શોર્ટકટ કીની મદદથી આપણે પેરેગ્રાફને ડાબી સાઈડ, જમણી સાઈડ, જસ્ટિફાઈ રીતે અથવા તો સેન્ટરમાં કઈ રીતે ગોઠવી શકાય એ જોઈએ। તો સિમ્પલી આપણે વચ્ચેના પેરેગ્રાફને ફરીથી સિલેક્ટ કરીએ। સિલેક્ટ થઈ જાય, જો હવે તમારે રાઈટ સાઈડ સેટ કરવો હોય પેરેગ્રાફને તો સિમ્પલી તમારે કીબોર્ડ પર પ્રેસ કરવાનું છે Ctrl+R। યસ, તમે જોઈ શકો છો, તમને રાઈટ સાઈડ એલાઇનમેન્ટ થયેલું જોવા મળે છે। જો તમે સેન્ટરમાં સેટ કરવા માંગો છો તો તમારે કંટ્રોલ સાથે પ્રેસ કરવાનું છે Ctrl+E। યસ, તમે જોઈ શકો છો, તમને પેરેગ્રાફનું એલાઇનમેન્ટ સેન્ટરમાં થયેલું જોવા મળે છે। સેમ આવી રીતે તમે જો જસ્ટિફાઈ રીતે પેરેગ્રાફને સેટ કરવા માંગો છો તો સિમ્પલી પ્રેસ કરવાનું છે Ctrl+J। યસ, તમે જોઈ શકો છો, તમને જસ્ટિફાઈ રીતે થયેલું અલાઇનમેન્ટ જોવા મળે છે, જેમાં લેફ્ટ સાઈડ અને રાઈટ સાઈડ બંને સાઈડ તમને સેમ સ્પેસ જોવા મળે છે। યસ, આવી રીતે તમે શોર્ટકટ કીની મદદથી અલગ અલગ ઓપ્શન એડ કરી શકો છો। ફરીથી લેફ્ટ સાઈડ લાવવા માટે Ctrl+L। યસ, આવી રીતે આપણે Ctrl+L, Ctrl+R, Ctrl+J અને Ctrl+Eની મદદથી પેરેગ્રાફનું એલાઇનમેન્ટ ખૂબ જ ઓછા સમયમાં કરી શકીએ છીએ। મિત્રો, ત્યારબાદ કોઈ પેરેગ્રાફમાં આવેલી કોઈ લાઇન કે કોઈ શબ્દને તમારે ઘણીવાર હાઇલાઇટ પણ કરવો પડતો હોય છે, જેના માટે આપણે નોર્મલી બોલ્ડ, ઇટાલિક અથવા તો અંડરલાઇનનો ઉપયોગ કરતા હોઈએ છીએ। જેના માટે આપણે હોમ ટેબમાં બોલ્ડ, ઇટાલિક, અંડરલાઇનના તમને જે સિમ્બોલ જોવા મળે છે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પરંતુ હવે શોર્ટકટ કીની મદદથી આપણે કામકાજ કરીશું। તો અહીંયા ડેમો માટે આપણે સેકન્ડ પેરેગ્રાફમાં પ્રોફેશનલી કીવર્ડને આપણે સેટ કરીએ બોલ્ડ। તો સિમ્પલી તમારે પ્રોફેશનલી વર્ડને સિલેક્ટ કરવાનું છે, ત્યારબાદ આપણે કીબોર્ડ પર પ્રેસ કરીશું Ctrl+B। તમે જોઈ શકો છો, તમને પ્રોફેશનલી કીવર્ડ બોલ્ડ થયેલો જોવા મળે છે। જો તમે આ જ વર્ડને ઇટાલિક કરવા માંગો છો તો સિમ્પલી આપણે પ્રેસ કરીશું કીબોર્ડ પર Ctrl+I। તમે જોઈ શકો છો, તમે પ્રોફેશનલી વર્ડ ઇટાલિક ફોર્મેટમાં જોઈ શકો છો। સેમ આવી રીતે તમે અંડરલાઇન કરવા માંગો છો તો આપણે પ્રેસ કરીશું Ctrl+U।
યસ મિત્રો, તો આવી રીતે કંટ્રોલ બીની મદદથી બોલ્ડ, કંટ્રોલ આઈની મદદથી ઇટાલિક અને કંટ્રોલ યુની મદદથી અંડરલાઇન આપણે ખૂબ જ ઓછા સમયમાં કરી શકીએ છીએ. મિત્રો, માઇક્રોસોફ્ટ વર્ડમાં જો સૌથી વધારે કોઈ કામકાજ થતું હોય તો એ છે ફોન્ટની સાઇઝ વધારવી કે ઘટાડવી. તમને ખ્યાલ હશે, જ્યારે તમે કોઈ પેરેગ્રાફમાં કામકાજ કરતા હોય અથવા તો તમે કોઈ ડોક્યુમેન્ટેશનનું હેડિંગ આપતા હોય એવા ટાઈમે તમારે ફોન્ટની સાઇઝ વધારવાની કે ઘટાડવાની જરૂર પડે છે. ત્યારે નોર્મલી આપણે હોમ ટેબમાં આવેલા ઇન્ક્રીઝ ફોન્ટ સાઇઝ અને ડિક્રીઝ ફોન્ટ સાઇઝનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ હવે આપણે શોર્ટકટ કીની મદદથી ખૂબ જ ઓછા સમયમાં ફોન્ટની સાઇઝ વધારીશું અને ઘટાડીશું. તો આ કામનું કામ કઈ રીતે કરી શકાય એ જોઈએ. તો સૌથી પહેલાં આપણે ફરીથી સેકન્ડ પેરેગ્રાફને સિલેક્ટ કરીએ, ત્યારબાદ કીબોર્ડ પર પ્રેસ કરીશું કંટ્રોલ સાથે ક્લોઝ બ્રેકેટ. યસ, તમે જોઈ શકો છો ક્લોઝ બ્રેકેટની મદદથી તમારા ફોન્ટની સાઇઝ વધે છે. સેમ આવી રીતે કંટ્રોલ સાથે ઓપન બ્રેકેટ પ્રેસ કરવાથી તમારા ફોન્ટની સાઇઝ ઘટશે. તો મિત્રો, આ રીતે કંટ્રોલ સાથે બ્રેકેટનો ઉપયોગ કરવાથી તમે ફોન્ટની સાઇઝ વધારી ઘટાડી શકો છો. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયોમાં તમને માઇક્રોસોફ્ટ વર્ડને લગતી કંઈક નવી ટ્રીક તમને મળી. તો મળીશું કંઈક નવા ટોપિક સાથે આવનારા વિડીયો પર. થેન્ક યુ. આભાર.